આપણી સાથે વિલિયમ ઓનિલના મયુરેશ જોશી પણ આ ચર્ચામાં જોડાઈ ગયા છે. મયુરેશ, સ્વાગત આપનું. જો ગયા શુક્રવારે આપણે ચર્ચા કરી રહ્યા હતા, માર્કેટની અંદર એક બુલિશનેસ આપણને સારી એવી જોવા મળવાની છે. આપણે આજે બજારમાં એક નવા હાઈ બનતા જોયા. મિડ કેપની અંદર તો છેલ્લા કેટલા દિવસથી આ રેલી ચાલુ જ છે, પરંતુ નિફ્ટીએ પણ હવે આ રેલી આપણને બતાવી દીધી છે. અને ડિસેમ્બરનો મહિનો ઘણો ઇમ્પોર્ટન્ટ એટલા માટે કે આરબીઆઈની પણ વ્યાજદર મોનિટરી પોલિસી આવશે, યુએસ ફેડની પણ પોલિસી આવશે. 15-20 તારીખ પછી વૈશ્વિક બજારોમાં થોડી રજાનો માહોલ થશે. તો આ બધા માહોલની વચ્ચે હવે કઈ રીતે આપણે આ બજારની રણનીતિ બનાવીને ચાલવું જોઈએ? અને તમારે બધાને ન્યૂ ટાઈમ ઓલ ટાઈમ હાઈઝની આઈ થિંક ઢેર સારી શુભકામનાएं. અને મારા હિસાબે આઈ થિંક ધ ગુડ ટાઈમ્સ વિલ કન્ટિન્યુ. આઈ થિંક રીઝન બહુ સિમ્પલ છે. જે ગ્લોબલ મેક્રોસ છે આઈ થિંક બહુ પોઝિટિવ છે આજની તારીખમાં. જેવી રીતે આપણે ઇન્ફ્લેશનની આકલન કરી રહ્યા છીએ, expectation is કે I think the Fed is probably close to achieving its target in the next few months. અને એટલા માટે I think જે એક rate cut નું એક સિનેરિયો બિલ્ટ અપ થઈ રહ્યું છે in the second half of the next calendar year, એ એક સ્ટ્રોંગ પોસિબિલિટી બનવાની તૈયારી છે. Along with that rate cut, I think RBI will also start cutting rates at some point in the second half of the next calendar year. અને એના કારણે I think જે એક બૂસ્ટ મળી શકશે ઇકોનોમીને with more dispersals happening from banks and NBFCs. મેન્યુફેક્ચરિંગ ની જે બૂસ્ટ મળશે ગવર્મેન્ટ કેપેક્સ થી, આઈ થિંક આપણા મેક્રોઝ એઝ એવરીબડી ઇઝ પ્રોબબ્લી પોઇન્ટિંગ આઉટ, ઇટ્સ નોટ જસ્ટ મી, સરસ છે એન્ડ પ્રોબબ્લી ધ બેસ્ટ ઇન ધ વર્લ્ડ. હેવિંગ સેડ ધેટ, આઈ થિંક જે અર્નિંગ્સનો એક તડકો છે, આઈ થિંક દેટ વિલ વેરી વેલ કન્ટિન્યુ. બ્રોડર માર્કેટ્સ ઓબ્વિયસલી આઈ થિંક થોડા મોંઘા થઈ ગયા છે વેલ્યુએશનના હિસાબે પણ, એન્ડ ઇન ટર્મ્સ ઓફ ધ પ્રાઇસ એક્શન એઝ વેલ. કોર નિફ્ટી તમે જોશો જનરલી આઈ થિંક ઇન અ યર્સ ટાઈમ હેઝ નોટ ડિલિવર્ડ રિટર્ન ઓફ મોર દેન 9-10% ઓલ્સો. અને આટલા માટે આઈ થિંક ઇફ અર્નિંગ્સ હોલ્ડ અપ, કારણ કે જે ગ્લોબલ રિસેશનના એક જે આપણે પહેલા ફિયર હતું, ઇફ ધેર ઇઝ અ સોફ્ટ લેન્ડિંગ, જે ગ્લોબલ એક્સપોઝડ અર્નિંગ્સ વાળી કંપનીઝ પણ છે, ઇન્ક્લુડિંગ ધ લાઇટ ઓફ ટાટા મોટર્સ, ભારતી એરટેલ ટુ અ સર્ટન એક્સટેન્ટ, બજાજ ઓટો ટુ અ સર્ટન એક્સટેન્ટ, ટાટા સ્ટીલ, આઈ થિંક ક્યાં ને ક્યાં એક અર્નિંગ્સ રિકવરી અર્નિંગ્સમાં ચાલુ થશે. અને માર્કેટ્સ ઓલવેઝ ડિસ્કાઉન્ટ દેટ 4 to 8 quarters beforehand. તો ક્યાં ને ક્યાં આઈ થિંક અર્નિંગ્સ ઓલ્સો શુડ કમ્પાઉન્ડ એટ અ રીઝનેબલ પેસ. આટલા માટે ઇન્ડિયન માર્કેટ્સ માટે એઝ આઈ ઓલવેઝ મેન્ટેન, આઈ થિંક ઘણું બધું સ્ટ્રક્ચરલ ડાઉનસાઇડ લાગતું નથી. ઓબ્વિયસલી ઇન ધ માર્કેટ્સ કરેક્શન્સ વિલ કમ, ઇન્ટરમિટન્ટ કરેક્શન્સ આવતા રહેશે, પણ આઈ થિંક ધોઝ ઓપોર્ચ્યુનિટીઝ હેવ ટુ બી લેફ્ટ અપ. ઓબ્વિયસલી જે સ્પેસીસ ઓવરસ્ટ્રેચ છે, ઓવરવેલ્યુડ છે, and certain stocks within spaces as well, you probably need to wait for declines. જેવી રીતે ડિફેન્સ સ્ટોક્સ છે as an example, some of the railway companies as an example. But generally I think જે ડોમેસ્ટિક કેપેક્સ ની થીમ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, મેન્યુફેક્ચરિંગ સ્ટોરી છે સરાઉન્ડિંગ ઇન્ડિયા, I think that will continue to grow. These sectors will continue to outperform in my opinion. Sector stock specific approach રાખશો તો all time highs થી પણ I think it's just a number. I think lot of money can be made over the next 1-2 years. એટલે એના પર તો ધ્યાન રાખીશું. અને ખાસ કરીને તમે એક બહુ મહત્વની વાત કરીને મારો નેક્સ્ટ સવાલ એના પર જ છે, એ છે ડોમેસ્ટિક કેપેક્સ સાયકલ વાળા સ્ટોક્સ પર આપણે ખાસ નજર રાખવાની છે. મને યાદ છે ગયા અઠવાડિયે આપણે જ બેઠા હતા ત્યારે કેશોરામ ઇન્ડસ્ટ્રીઝ અને અલ્ટ્રાટેક સિમેન્ટ વાળા સમાચાર આપણે ચર્ચા કરી હતી. અને આજે જો આપણને ગઈકાલે આ ડીલ થતી દેખાય છે બંને વચ્ચે. હવે અલ્ટ્રાટેક સિમેન્ટમાં ગઈકાલે પરમ દિવસે જે બનપુર સિમેન્ટનો એક ઝારખંડમાં એક પ્લાન્ટ લીધો, ત્યારબાદ કેશોરામને એમના તરફથી એક ન્યૂઝ આવ્યા. જેકે સિમેન્ટની અંદર પણ આપણે એક આવા જ ન્યૂઝ જોયા હતા કે તેમણે ઉજ્જૈનની અંદર એક નવું પ્લાન્ટની શરૂઆત કરી દીધી છે. એટલે સિમેન્ટ સેક્ટરમાં મયુરેશ અત્યારે જોઈએ દરેક કંપની અત્યારે ઓર્ગેનિક, ઇનઓર્ગેનિક દરેક પ્રકારનો ગ્રોથ અત્યારે શોધવાનો અહીંયાથી પ્રયત્ન કરી રહી છે. અને ખાસ કરીને કેપેક્સની જે જરૂરિયાતો છે કે રિયલ એસ્ટેટની જે જરૂરિયાતો છે એ બધી જ પહોંચી વળવા માટે અત્યારે સિમેન્ટ સેક્ટર પોતાને પણ પોતાની ક્ષમતાઓ પણ અહીંયાથી વિસ્તારી રહી છે. ખાસ કરીને અલ્ટ્રાટેકની ડીલને તમે કઈ રીતે જુઓ છો, અને એ સાથે જ સિમેન્ટ સેક્ટર પર થોડો આપનો આઉટલુક ટૂંકા ગાળાનો કે મધ્યમ ગાળામાં શું રાખી રહ્યા છો? નહીં તો આઈ થિંક જે અલ્ટ્રાટેક તો પહેલો તમારો બીજો સવાલ હતો, અલ્ટ્રાટેક અને કેશોરામની ડીલ, આઈ થિંક ઇટ્સ પોઝિટિવ ફોર બોથ કંપનીઝ. કેશોરામ માટે ઓબ્વિયસલી આઈ થિંક જે ડીલ થઈ છે, enterprise value is pegged at 7,500 crores. અને આટલા માટે આઈ થિંક જે એક્ઝિસ્ટિંગ શેર પ્રાઇસ છે, આઈ ડોન્ટ નો વેર ઇટ ઇઝ રાઇટ નાઉ. કાલની ક્લોઝિંગ 139 હતી, 140, 145 ની આજુબાજુ કઈ ઓપન થયેલો. So I think that fair value is close to around 172, 175 odd rupees. So I think that is a positive aspect in terms of the valuation angle. Obviously 10.75 MTP capacity છે, 8.5 is completely backward integrated. Ultratech is getting these capacities at less than $85
on an EV to ton basis. જે replacement cost છે $90 ના નીચે છે. So I think it's a good acquisition in terms of taking its overall capacity જેટલી પણ additions થઈ રહી છે to around 200 MT. અને એક nationwide presence રહેશે. The acquisition will also ensure કે જે supplier aspects છે on all these acquisitions that they have done અને જેટલા પણ નવી facilities આવી રહ્યા છે are close to industries that they are serving. And obviously, I think the underlying trend છે cement તો આટલા માટે I think Ultratech ઉપર અમે positive રહીશું. That's a clear disclaimer. But as a trend જે છે for cement as a sector, I think the growth outlook છે. A lot of cement gets consumed in terms of housing and infrastructure. And the government capex છે on affordable housing, rural housing, I think that is very well going to continue. Private real estate તમે જોઈ રહ્યા છે કે I think it's in the mid cycle of that 6-year cycle જે આપણે વાત કરી રહ્યા છે on real estate. And therefore the momentum in terms of real estate will continue, which will give a boost to cement. ક્યાં ના ક્યાં જે consolidation ચાલી રહ્યું છે industry માટે, utilization levels, because new capacities will take some time to come in, will cross 75, probably so 80% in the next few quarters. જે ઘણો મોટો operating leverage આપે cement companies માટે. Input costs are obviously started to deflate a tad bit. And આટલા માટે I think જે reported EBITDA and EBITDA per metric ton છે, that should show sequential signs of improvement. With crude staying where it is and expectation જે ACN અને 90 ના બીજ વચમાં છે, ક્યાં ના ક્યાં I think logistic and freight cost also ઓછા થઈ જાય, which also creates a positive impact on EBITDA. So ક્યાં ના ક્યાં placed Ultratech definitely ધ્યાન પર રાખવું જોઈએ. JK Cement, Ultratech આવી બધી કંપનીઓ પર ધ્યાન રાખો. મયુરેશે ઘણી સારી રીતે સમજાવ્યું છે કે આખું સિમેન્ટ માટેનું આઉટલુક કઈ રીતે અહીંયાથી આગળના દિવસની અંદર પ્લે આઉટ આપણને થઈ શકે છે. મયુરેશજી, અત્યાર સુધી જે આંકડા આવ્યા છે, જુઓ કશેક સારી વાત છે, ક્યાંક થોડાક આંકડા નબળા આવતા દેખાયા છે ટાટા મોટર્સના. તો બાકીના પણ જે સીવી વેચાણ છે ત્યાં આગળ થોડો ઘણો ઘટાડો આપણને ખાસ તો જોવા મળી રહ્યો છે. અશોક લેલેન્ડ પર આજે એક મોટી અસર આવી રહી છે આ વેચાણના આંકડાને પગલે. કઈ રીતે તમે આખા અત્યાર સુધીના બધા નંબરને મૂલવી રહ્યા છો? ટુ વ્હીલર્સના આઈ થિંક ડિસેન્ટ સેટ ઓફ નંબર્સ છે અને મારી હિસાબે આઈ થિંક MHCVs માં જે એક પ્રી બાઇંગ થયેલી બીકોઝ બિફોર એમિશન નોર્મ્સ કિક ઇન, થોડું આઈ થિંક એક સિક્વેન્શિયલી 1-2 ક્વાર્ટર માટે આઈ થિંક એક સેટલિંગ ઇન પ્રોસેસ થશે. ફ્રોમ ધ ફર્સ્ટ હાફ ઓફ નેક્સ્ટ ફાઇનાન્શિયલ યર પાછું આઈ થિંક એક રીઓર્ગેનાઇઝડ ઇન્વેન્ટરી આવી જશે in terms of dealer and distribution network, and that should show normalization trends. So I think એક મોટો પાસું છે in terms of MHCV players. પણ large part જેવી રીતે orders મળી રહ્યા છે in terms of electrical buses across states and governments, મારી હિસાબે I think એક બહુ interesting space છે. Obviously I think જે PV segment છે, the kind of footfall that we've seen, expectation volume growth ની, electric vehicle launches ની in the next few quarters, આ બધા stock ને એક limelight માં રાખશે. And so is the story with two wheelers. એક જ એસ્પેક્ટ છે કે જે વેલ્યુએશન છે ઘણા બધા ટુ વ્હીલર્સ માટે હાયર એન્ડ ઓફ ધ બેન્ડ પર પહોંચી ગયા છે, TVS હોય, બજાજ હોય. તો ક્યાં ના ક્યાં આઈ થિંક વિલ હેવ ટુ જસ્ટિફાય ધીસ બાય કન્સિસ્ટન્ટલી પોસ્ટિંગ નંબર્સ. અને આટલા માટે એક હોલ્ડની રેટિંગ કદાચ આવશે ટુ વ્હીલર પેક માટે. વિધિન 4 વ્હીલર્સ ટાટા મોટર્સ એક રેન્જ બાઉન્ડ ટ્રેડમાં ફસી શકશે, કારણ કે દેર વન ઓફ ધ બિગેસ્ટ માર્કેટ ધીસ ઇઝ ચાઇના, એ એબ્સોલ્યુટ લેંગ્વેજ કરી રહ્યા છે બીકોઝ ઓફ રિયલ એસ્ટેટ અને ફાઇનાન્શિયલ ઇશ્યુઝ. As China recovers in the next few quarters, and when their electrical launches also happen, JLR suite thi avse 4 થી 5 quarters માં, I think an appropriate timing રહેશે as those launches happen and consumption grows in China and North America both. And ત્યારે I think એક next leg of re-rating આવી શકશે, કારણ કે હજી સુધી I think એક complete gestation આવ્યું નથી because of the Chinese factor and the slowdown thereof. તો જેવી રીતે આ બધા નવા factors play out થશે, મારી હિસાબે I think Tata Motors will have a re-rating. ત્યાર સુધી I think range bound trade ફસી શકશે from a price perspective. But Maruti probably એક attractive bet લાગી રહી છે the current juncture. તમારે buy watch list ઉપર રાખવી જોઈએ. અમારા માર્કેટ પર ઇન્ડિયામાં એવી રીતે ગમી રહ્યું છે કે મિની એસયુવીઝ માં માર્કેટ શેર છે, લીડર પોઝિશન છે compared to Hyundai, Kia and any other launches that you probably see. અને જે ઓવરઓલ માર્કેટ શેર છે, they are expecting to gain back their lost market share પાછું 48-49% ની આજુબાજુ. ઇનપુટ કોસ્ટ વધ્યા છે, they passed on the prices. ફૂટફોલ સરસ છે, ઓર્ડર બુક is pretty decent as we speak at this point of time. And the dealer distribution network is one of the biggest assets auto industry માટે જે મારુતિ પાસે આવેલી છે. I definitely start buy watches. પરંતુ આજે એક બાયોકોનની અંદર સારી એવી આપણને મુવમેન્ટ આવતી જોવા મળી છે. મયુરેશ, બાયોકોનના સ્ટોકમાં જે ફંડામેન્ટલ ન્યૂઝ થોડા એવા છે કે એમનું એક બાયોસિમિલરનું જે એક
વ્હાઇટ્રીસનું ઇન્ટિગ્રેશન હતું યુરોપના દેશોની અંદર અહીંયાથી પૂર્ણ થવાની જાહેરાત અહીંયાથી કરતી દેખાય છે. હવે આમ તો આ સ્ટોક બહુ મ્યુટેડ કારોબારમાં રહે છે મોટે ભાગે, પરંતુ અહીંયાથી કોઈ આપનો મત બની રહ્યો છે ખાસ કરીને આ ન્યૂઝને લઈને? આઈ થિંક એક્સપેક્ટેડ છે ઘણા લોન્ચેસ આવશે બાયોસિમિલર પોર્ટફોલિયોમાં બાયોકોન માટે, અને આટલા માટે આઈ થિંક જે એક્ઝિસ્ટિંગ નંબર્સ છે એમાં થોડું સુધાર જોવા મળશે ધીઝ અપ્રુવલ સ્ટાર્ટ કમિંગ થ્રુ. પણ આઈ થિંક ધ સ્ટ્રીટ ઇઝ વોચિંગ આઉટ ફોર ક્યારે અપ્રુવલ્સ આવશે, શું કન્સિસ્ટન્સી છે નંબર્સમાં, સો ઓન સો ફોર્થ. એની જે સબસિડરીઝ છે મારા હિસાબે સિન્જીન હેઝ ડન રિલેટિવલી બેટર. આજની તારીખમાં જેટલા પણ PhDs છે વર્કિંગ ઓન different portfolios, સિન્જીન માટે CDMO હોય, CMO હોય, I think all these are interesting aspects કારણ કે they're working with the best of fortune companies આજની તારીખમાં. જે મલેશિયન ફેસિલિટી છે એનાથી પણ આઈ થિંક અપ્રુવલ્સ અને એક્સપેક્ટ માટે આઈ થિંક ઇન્સ્ટેડ ઓફ બાયોકોન સિન્જીન ઉપર ફોકસ રાખવો તો વધારે સારું છે. મયુરેશ, થોમસ કુકના સ્ટોક પર થોડી ચર્ચા કરવી છે કારણ કે જો ત્યાં આગળ OFS ગઈકાલે ખુલ્યો અને સારો એવો ઘટાડો ગઈકાલે આવ્યો, આજે પણ અહીંયા આપણે એક ઘટાડો જોઈ રહ્યા છીએ. આજે નોન રિટેલ માટેનો OFS ખુલ્લો છે. ગઈકાલે જ્યારે ખુલ્યો ત્યારે લગભગ 167-165 આજુબાજુના ભાવ હતા OFS ના આગલા દિવસે, અને 125 રૂપિયાની પ્રાઇસ નક્કી કરીને 2 દિવસમાં સારો એવો ઘટાડો આવી ગયો. હવે સ્ટોક અત્યારે જે આપણે આખી ટૂર એન્ડ ટ્રાવેલની ટુરિઝમની જે થીમ ચાલી એમાં પણ આ સ્ટોકની અંદર સારી એવી તેજી આવતી જોવા મળી ગઈ. તો શું પછી ફંડામેન્ટલી અત્યારે આપણે આ સ્ટોકને આ પ્રાઇસ રેન્જ પર અત્યારે ખરીદવો વધારે સારો છે કે કઈ રીતે આપણે અત્યારે આને જોવું જોઈએ? કારણ કે કંપની તો પોતાનું વેલ્યુએશન ખૂબ નીચે રાખી રહી છે OFS ની અંદર. નહીં તો એઝ અ ડિસ્ક્લેમર ટ્રેક કરતો નથી, સો વેરી ડિફિકલ્ટ કમેન્ટ ઓન ધીસ વન. પણ હોટેલ્સ ટુરિઝમની વાત તમે કરશો તો આઈ થિંક હોટેલ્સ ઇઝ ધ બેસ્ટ પ્રોક્સી પ્લે ટુરિઝમ માટે. અને મારે તમે આઈ થિંક જેવી રીતે લીડરશિપ સ્ટોક છે ઇન્ડિયન હોટેલ્સ એઝ એન એક્ઝામ્પલ પરફોર્મ કરી રહ્યા છે, મારી હિસાબે ધીસ પરફોર્મન્સ વિલ કીપ ઓન કન્ટિન્યુઇંગ. મોટો સેક્ટર છે, અનઓર્ગેનાઇઝ સેક્ટર છે, ક્યાં ના ક્યાં આઈ થિંક પોસ્ટ કોવિડ અને સ્પેસિફિકલી જેટલા પણ ઇવેન્ટ્સ આવ્યા છે G20, ક્રિકેટ વર્લ્ડ કપ, આ બધા ફેક્ટર્સ પ્રોબ્લી વિલ પ્લે આઉટ ઇન ટર્મ્સ ઓફ એવરેજ રૂમ રેન્ટલ્સ. અને જેવી રીતે આઈ થિંક એક યુટિલાઇઝેશન લેવલ રહેશે હોટેલ્સ માટે, નવા પ્રોપર્ટી જે આવી રહ્યા છે આર કમિંગ એટ એસેટ લાઇટ મોડલ્સ, પોતાનું જે કેપેક્સ કરે છે બહુ કેલિબ્રેટેડ વેમાં કરી રહ્યા છે. જે બિઝનેસ હોટેલ્સ પણ છે એનું એન્યુટી ઇન્કમ ઇઝ લુકિંગ પ્રીટી રીઝનેબલ, કારણ કે ઘણા બધા આઈ થિંક ઓફિસીસ હેવ ઓપન્ડ અપ ઇન અર્નેસ્ટ. ઘણા બધા માઇસ ઇવેન્ટ જે આપણે કહેવાય હેવ સ્ટાર્ટેડ હેપનિંગ અક્રોસ ધ કન્ટ્રી. અને આટલા માટે આઈ થિંક એઝ અ પ્રોક્સી મારા હિસાબે આઈ થિંક હોટેલ્સ ઇઝ ધ બેસ્ટ પ્લે. Chalet Hotels is something that you can keep on your radar. Taj GVK mid cap space થી, and obviously I think the leadership stock છે ઇન્ડિયન હોટેલ જેના પાસે છે કન્ટિન્યુ. મયુરેશજી, આપણે ગયા વખતે જ્યારે વાત કરી હતી ત્યારે એક કેમિકલ સેક્ટરની વાત કરી હતી, અને જો ગઈકાલે SRFની એક એનાલિસ્ટ મીટ દેખાય છે, અને એમાં તમે જે એક વાત કહી હતી એ વાત મેનેજમેન્ટ પણ અહીંયાથી કહી રહ્યું છે કે જે ઇન્ટરનેશનલ લેવલે જે ડીસ્ટોકિંગની પરિસ્થિતિ ત્યાં આગળ અહીંયા અંત આવી રહ્યો છે. પરંતુ SRF પર્ટિક્યુલરલી એટલા માટે ચર્ચા કરવી છે કે એમણે મેનેજમેન્ટ અહીંયાથી એ ખાસ એવું કહી રહ્યું છે કે 2024થી શરૂઆતમાં જે સ્પેશિયાલિટી સેક્ટર છે એની પરિસ્થિતિ થોડી અહીંયાથી સામાન્ય રહેવાનું અનુમાન છે. કોઈ બહુ વધારે અહીંયા એકદમ બહુ ફાયર ક્રેકર્સ પણ જોવા નહીં મળે ને એકદમ વધારે નિરાશા પણ અહીંયા આપણને જોવા નહીં મળે. પર્ટિક્યુલરલી આ સ્ટોકને ટ્રેક કરી રહ્યા છો, અથવા તો આપણે સંપૂર્ણ રીતે કેમિકલ સેક્ટર પર વાત કરી શકીએ તો? Absolutely. જેવી રીતે આઈ થિંક ડીસ્ટોકિંગની એલિમેન્ટ હતી, આઈ થિંક ધેટ પ્લેડ આઉટ ઇન ધ લાસ્ટ ફ્યુ ક્વાર્ટર્સ. આઈ થિંક હવે જેટલી ડમ્પિંગ થઈ રહી છે ચાઇના કંપનીઝથી, I think Chinese companies, I think that is coming to an end to a large extent. But થયું શું છે કે because of such heavy dumping that has happened, prices of a lot of these chemicals, especially commoditized chemicals, જે છે, example રીતે soda ash as an example, right? It's a commoditized chemical. And I think price cost વધ્યું છે in terms of the inputs that are required to produce key chemicals. અને આટલા માટે I think જે expectation છે કે જે margins હશે, જે spreads હશે, I think that can probably take some time to recover. So in my opinion, I think the second half છે, including quarter 4, a recovery to phase આવશે. એક slow recovery શાયદ first half માં આવશે, but I think a significant recovery જોવા મળશે second half of the next financial year. Reason being two counts. One, I think the specialty chemical players છે, that China plus one theme is really and earnestly in works. ઘણા બધા suppliers de-risk કરી રહ્યા છે આપણા portfolios and ordering from companies situated within India. So that's a huge structural positive element.
અને બીજી વસ્તુ આઈ થિંક ઘણી બધી કંપનીઝ ઇન્ક્લુડિંગ ધ PLI સ્કીમ સ્પેશિયાલિટી કેમિકલ કંપનીઝ માટે આર ડુઈંગ અ લોટ ઓફ બેકવર્ડ ઇન્ટિગ્રેશન ઓપરેશન્સ અને જેટલી ઇનપુટ કોસ્ટ છે દે આર ટ્રાઇંગ ટુ ડાયવર્સિફાય their sources of procurement and creating backward integration facilities as well. તો એના કારણે આઈ થિંક માર્જિન્સમાં પ્રોટેક્શન પણ આવવાની પૂરી શક્યતા છે. સો આઈ થિંક એઝ અ સ્પેસ થોડું આઈ થિંક પ્રાઇસ રેન્જમાં અટકી શકશે, પ્રાઇસમાં રેન્જ થઈ શકશે ફોર અ ક્વાર્ટર ઓર ટુ, પણ એક રિકવરી મારી હિસાબે ફર્સ્ટ હાફ ઓફ નેક્સ્ટ યર અને એક સોલિડ રિકવરી સેકન્ડ હાફ ઓફ નેક્સ્ટ ફાઇનાન્શિયલ આવશે. તો આઈ થિંક આ બધા જે લીડર્સ છે ડેફિનેટલી વોચ લિસ્ટ પર રાખો. SRF, PI ને ઘણા બધા ઓર્ડર્સ મળ્યા છે. એ ઘણી બધી કંપનીઝ ઇલેક્ટ્રોલાઇટ સોલ્ટ્સ, લિથિયમ આયન બેટરી માટે કામ કરી રહી છે, ઓર ઇવન ઇલેક્ટ્રોલાઇટ્સ ફોર ધેટ મેટર. ન્યુએજન કેમિકલ્સ કરીને છે, કેમ્પોન સ્પેશિયાલિટી છે, Bhansali is expanding capacities to a large extent. They are running at full capacities as we speak on their downstream polymer business. So I think ઘણા બધા સ્પેશિયાલિટી niche companies છે એ બહુ સરસ કરી શકશે, બટ આઈ થિંક 1-2 ક્વાર્ટર હજી પેન રહેશે. ફર્સ્ટ હાફથી આઈ થિંક રિકવરી અર્નેસ્ટલી ચાલુ થશે કેમિકલ કંપનીઝ. મયુરેશજી, ગઈકાલે આપણે એક મેટ્રો બ્રાન્ડ અને નાયકાની એક ડીલ થતી જોઈ ફેસ લોકર સાથે, અને એ બંને જણાએ ફેસ લોકરનો બિઝનેસ અહીંયા એવી રીતે લીધો કે મેટ્રો બ્રાન્ડ પ્રિન્ટ સારી છે, ઓફલાઈન માર્કેટની અંદર તેઓ સ્ટોર સંભાળવાના છે, અને નાયકા જે ઓનલાઈન માર્કેટની અંદર પોતાની પ્રેઝન્સ ધરાવે છે ત્યાં આગળ એવો એમના માટે અહીંયાથી એ કરવાના છે. બંને માટે ખાસ એ છે કે બંને એકબીજાના બિઝનેસમાં નહીં આવશે, અને ખાસ કરીને અહીંયાથી એમના પણ સ્ટોર અને આપણને આવનારા દિવસોમાં જ્યારે પણ એક્ઝિક્યુટ થશે ત્યારે સેલ્સની અંદર આનો આપણને એક ઇફેક્ટ આવતી જોવા મળશે. આ બંને સ્ટોકને અત્યારે ખાસ કઈ રીતે જોઈ રહ્યા છો, નાયકા અને મેટ્રો બ્રાન્ડ્સ? વેટ એન્ડ વોચ. હજી પણ આઈ થિંક બોટમ લાઈન નંબર છે આર નોટ વેરી ઇમ્પ્રેસિવ, અને કેટલી કમ્પાઉન્ડિંગ આપશે બોટમ લાઈન ગ્રોથમાં એ જોવી પડશે એઝ દે ઇનોવેટ ઓન ધેર ન્યુ ઇનોવેટિવ પ્રોડક્ટ્સ એન્ડ ઓફરિંગ્સ, પણ એને ટાઈમ લાગશે. ફોર મેટ્રો બ્રાન્ડ્સ એઝ અ ડિસ્ક્લેમર અમારા ગ્લોબલ ફોકસ લિસ્ટમાં છે, એટલે અમે બાયસ થઈ શકશું આ સ્ટોકિંગના લીધે. પણ આઈ થિંક જે ડેવલપમેન્ટ છે ઓબ્વિયસલી ફૂટલોકર સાથે પોઝિટિવ ડેવલપમેન્ટ છે. જેવી રીતે નંબર્સ આવ્યા છે મેટ્રો બ્રાન્ડ્સના ફોર ધ ફર્સ્ટ હાફ, એક્સ્ટ્રીમલી એન્કરેજિંગ. એબિટા માર્જિન્સ ક્લોઝ ટુ 30% જે એક્સપેક્ટેશન છે અનઓર્ગેનાઇઝ સેક્ટરની ફૂટવેરની ઓલમોસ્ટ 30% ઇઝ ઓર્ગેનાઇઝડ, એટલા માટે ઘણું બધું સ્કોપ છે ઓર્ગેનાઇઝ પ્લેયર્સ માટે ટુ ગેઇન માર્કેટ શેર, અને ઘણું બધું માર્કેટ શેર આવશે. 90,000 કરોડની માર્કેટ છે ઓવરઓલ, વિચ કેન એક્સપેન્ડ ટુ 140,000 crores in the next 3 to 4 years. જે એવરેજ આપણા એક ઓનરશિપ છે શૂઝ હોય, સ્લીપર્સ હોય, ઇઝ સિગ્નિફિકન્ટલી લેસર દેન ધ રેસ્ટ ઓફ ધ ગ્લોબ એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ. અને જેવી રીતે પ્રેઝન્સ છે અક્રોસ પ્રોડક્ટ પ્રોફાઇલ, જે વુમેન્સ ફૂટવેર છે, મેન્સ ફૂટવેર છે, ચિલ્ડ્રન્સ ફૂટવેર છે, કેઝ્યુઅલ છે, સ્નીકર્સ છે, આઈ થિંક ઘણું બધું આઈ થિંક પ્રાઇસ રેન્જીસ ઉપર જે અવેલેબિલિટી છે દેટ ગિવ્સ ઇટ ફ્લેક્સિબિલિટી. અને ક્યાં ના ક્યાં જે ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ છે અને સોલ્સની અને એક ઇન્ટિગ્રેશન કેપેસિટી છે, that probably ensures કે EBITDA margins stay on the higher side compared to its peers. Obviously, I think એક BIS quality related જે રેગ્યુલેશન આવ્યું છે ગવર્મેન્ટનું, that has got extended till March. તો એક એક્સેસ ઇન્વેન્ટરી કદાચ ઘણી બધી ફૂટવેર કંપનીઝ પાસે રહી શકશે till March, but I think the street is factoring that in. Once that is largely probably done, નંબર્સમાં એક જે સ્ટેડી ગ્રોથ આપણે જોઈએ છે along with what is happening with Foot Locker in terms of more accentuation happening on numbers, એ કદાચ અર્નિંગ્સમાં, એબિટામાં અને બોટમ લાઇનમાં રિફ્લેક્ટ થઈ શકશે. અમે લોકો મેટ્રો બ્રાન્ડ ઉપર પોઝિટિવ રહીશું. મયુરેશજી, બેંકોની અંદર આમ તો આપણે અત્યારે બહુ વધારે તેજી જોઈ નથી, પરંતુ એક્સિસ બેંક પર એટલા માટે કારણ કે જો છેલ્લા કેટલાક દિવસમાં એક ટેકનિકલ ઉછાળો અહીંયા સારો એવો આવ્યો, અને અત્યારે 1100 ઉપર અહીંયા એક્સિસ બેંકની અંદર આપણને સારું કામકાજ જોવા મળી રહ્યું છે. નો ડાઉટ દરેક જેટલી પ્રાઇવેટ બેંકો છે એની અંદર તો આપણે ઘણા વખતથી બુલિશ છીએ જ, પરંતુ હવે આ જે વ્યાજદરની જે એક્શન આપણને આરબીઆઈની આવતી જોવા મળશે, એટલે શું ત્યાંથી કોઈક થોડી એન્ટિસિપેશન રાખી શકીએ છીએ કે અત્યારે આપણને, કે પછી જે યુએસની ચાલ છે એને જ અત્યારે આપણે ફોલો કરતા દેખાઈશું? નહીં, મારા હિસાબે આઈ થિંક our banks in a far better position compared to the banks in the West. I think ઘણી બધી banks જે યુએસમાં છે એના એટલા હ્યુજ લોસીસ ઉપર બેસ્યા છે in terms of unrealized M2M બોન્ડ પોર્ટફોલિયો ઉપર, that at some point they'll have to recognize that. પણ આપણા જે આરબીઆઈ રેગ્યુલેટર છે, આરબીઆઈ જે પ્રોએક્ટિવ મૂવ્સ લીધા છે, and the health of our bank is the best in the world as we speak at this point of time. Asset quality pressures at all time low, provisioning obviously વધી છે, રિસ્ક વેટેડ એસેટ્સ નું જે નવો સર્ક્યુલર આવ્યો છે અનસેક્યોર્ડ લોન્સ ને લઈને, સ્ટેપ ઇન ધ રાઇટ ડિરેક્શન. કારણ કે જે પ્રોવિઝનિંગ વધશે
I think that will make it a very healthy sign for a lot of these banks as well in uncertain times. And at Lamati, even if CET1 ratios get cut, I think healthy ratios છે ઘણા બધા private banks. So I think we have remained positive on Axis Bank, NBFC space માં અમારી હિસાબે I think Credit Axis, Grameen, Shriram Finance. કારણ કે Shriram Finance ને પણ તમે જોશો કે જે exposure છે unsecured loans, personal loans is only 4% of the overall loan book. Asset quality માં pressure બહુ ઓછા છે. જે CET1 ratio છે Shriram Finance નો is extremely high. So even if there is a marginal cut, એનાથી કઈ ફરક પડવાનું નથી in terms of advances growth. અને ROAs અને ROEs are expected to expand even further. જેવી રીતે rate cut cycle start થશે in the next year. વાંચો I think NBFC will be the first to benefit the most. કારણ કે જે NIMs માં એક spread અને એમાં જે compression જોવા મળેલું એમાં એક equal expansion જોવા મળશે. તે હિસાબે I think names ઉપર focus કરો NBFCs માં. Shriram Finance or even banks like Axis Bank is somewhere will continue. પરંતુ એ સાથે જ અત્યારે રજા લેવાનો સમય સૌથી પહેલા મયુરેશજી આપની પાસેથી જાણી લઈએ આપના કોઈ ડિસ્ક્લોઝર. જેટલા પણ સ્ટોક્સની ચર્ચા કરવી આપણે પોતાની કઈ પણ સ્ટોક્સમાં હોલ્ડિંગ નથી. બધા સ્ટોક્સ ક્લાયન્ટ સાથે ડિસ્કસ કર્યા હશે. Clients may have positions in the stock, but please consult your financial advisor.